જેઠો કોટેડ કરી મળ્યો છો પાછો પડ્યો આમ કરો આ બધું આવે છે ને બધું કાપી સાફ કરી નો બરોબર મસ્ત ચોખ્ખું જ કરી નો હોય પેલા તો ઓયથી જ ચાલુ કરવા જાય વાદળો છે જ અમે કોટા કાપ કાપડો છે આપણે નોખવા ગયા ચિકન મય અમે એને પડ્યું છે બુધોળ પડ્યું છે હું કહું વાતો છે નહીં કોઈ ખબર કરવા જતો નહીં માતો નથી આતો આવા નવા ભાઈ મળશે દીધા બરબાદ થઈ જાય બાપડા ઓજીને છેટે શું કરે રે વાડ કમ્પ્લીટ છે પેલા બાપડાનો આ ઓજીને ક્ષેત્ર પૂરું પૂરું છે કોઈ હજી ઓલો ઈ ધપતો ને વાડ ખોતરે છે એટલે પરવીનજી હો શું કરો છો આ મારા જેઠે થોડા કાટાળી અને પટાળી ઉજ્યું છે આ વજુડો તો કાપતું નહીં પણ મોગી સાફ કરું પડે એટલે પણ તમે ઈ મથો કા તમારે આવવું છે તમે આ તો એંદડે પેલા બધા આગેવાનું આ જેઠો અહીંયા કલવરા અને હકીકતમાં જેઠો જ મારો હોય છે તમારો ભાઈ જ ફૂટેલો છે આ કોરું બંધ પડ્યું છે ના ભાઈ નો તમારા બટાકે કેવો છે માપરે કોઈ નહીં આજુ એકલા પાણી તો મુછો મારું મને કેમ બોલે જઈ રહ્યો તમે આ તમે કાપો કે આવાનો હું કાપો છો મારો જેઠો આટલે છે ની તો કાપતો ને આ જેવડા જેવડા કટળિયા ઉગે જાય મોટા મોટા કરી મિલા તમે શું કાપો છો હું એમ કહું ઈ તો ના કાપો પણ હું તો કાપો હેડવાન સારું રે કે ચોખ્ખો રસ્તો મારો કર્યો તમાર જેઠો ના પેલો ગહાય એટલે નીચે કાય છે કોમાં થોડું કાપો હોય સાધન હું હેડે કે મારે પડી જાય મારા જે ભાઈ શું થઈ મને હું તો તમે કરો હા બેટા હવા નાવા સીધે ચોથી આવે છે પછી હળગાવા ફરતા હોય છે મને લાગે આ 100% મને લાગે છે પેલા વજીડા જઈને કોક ખડા વગર તો ધપશે જ નહીં તેનું બધા કહે છે કે ગોમમાં એટલે પોપલો જ આવી રહ્યો છે મારે કાપવું ના એમ તો વજીડા છે બીક લાગે છે ચેડો મારો છે કાપે જ આવું છે શોખ આવતો વજીડો લઈને ગમે લઈને આવતો હળિયું ના કરે સારું છે ત્યાં થયેલું છે ત્યાં તો વળી રાગ કર્યો છે મારે બધા ફેર દઈને વાવ 100% ફ્રીના કરાવરાવશે એવું લાગે મને જો પંજાબી જે પંજાબ મારા બેડા કોક કરતી ખરા હા બકાઈ હા મારા હાલો છે રો દો હમણાં તમે બસ ઓમ ફરા ગોમમાં અલ્યા તમે તો આજીવન છો હા આપણે આ પરવીનજી ને બેન તમે એકદમ એમ કહેતા કે રાગ હારો નહીં તો પણ આ પરવીનજી ના હોય પડ્યું છે બટાકા કેવું ઉભા છે અને પેલા ઓજી ને બાબા કેવું પડ્યું છે નથી કેતો પણ આ એના છેડાથી ખોરે એના એ પડ્યું તો કરતો નથી એમ તો બે ભાઈનો રાગ છે એ ગમે કરે ના રાગ મોજે ના પાડો તમારે સડા વાળું આ સમસા મારા બેટા કોક ગોમમાં સડાવે એવું લાગે છે બે ભાઈનો રાગ છે તોડાવે છે ખરી આવ વાગુ અંચે રો તો બસ આ તો ઘરે હતો તમે તો ઓમ નમ જિંદગી રખડતા થઈ જાઓ અને તમે હાવ છો હવા નવા છેલ્લા દાર હો પેલા પરવીનજી કાલ મુથી હેડ્યો કે એટલે આ બધું ખોરતા હું તમને બતાવું કાપતા થઈ જાય ના માર ભાઈ એવો નથી હો હું ખૂબ વિશ્વાસ કરું માર તમે તો ઓમ નમ જિંદગી આ જિંદગી તમારા બાપ પોતામાં ખાડા જ ખણાયા છે તમે કોઈ ન કર તમાર ટોપસું ફરેલું તો અમે તમે ભીખ જ માંગવાના તો અમે જિંદગી પછી ફરી આ ઘર ને પેલું ઘર રોટલા ખાધા છે તમે શું કર્યું છે ના વાઘુભાઈ એવું નહીં તો મારે ફાઈનલ પૂરી એટલે તમે તો એમ ને રોટલા લઈને જાઓ અને તમે એટલું તમારું ખોટલું કેમ ફરી ગયું છે એને બટાકા આવો પડ્યો છે એને વાત જેવું ફેંકી દે આમ તમારે તમે જુઓ તમારે હુકું ઘટ પડ્યું આ જુઓ તમારા રોટડે ફરે એવું અરે મોરક પ્રાચીન પોણી જો પોણી તમે પણ વાઘુભાઈ મારે તળાવ ખાની હવે એમાં પોણી આવતું નહીં તળાવ તો તમને મોર ડૂબાવા કર્યું છે તમારે હાસી કરી એટલે ઓછી માગી નહીં અને મતલબ પોણી માગી ને કોઈ માગી જ નહીં એટલે તમારે રોટલો તમે માજી ખો એવું કર્યું છે તમારે એટલે આ કુકદારો હોય વાટ લાવશે તમે અલ્યા વાઘુભાઈ હાસી વાત છે મને તો લાગે એમાં સારું મારે કોઈ ક્ષેત્રમાં થતું નહીં મને પોળવાઈ નાખ્યો છે અને વાઘુભાઈની વાત તો ખાસી હતી એને તો ગામમાં નોમી બે વાઘુબા ને ઉપરથી નોમ છે હવે એનું મારે મોનું વિચાર પણ મને તો લાગે કાપોની વાત તો સાચી જ છે હવે એને જ પૂછ્યું વાઘુબા કરું તો કરું છું હું તમે તાર ખાલી ભોખો
એટલું તમારે મોકો એમ હેડું જાતું લેવું જ છે લેવું જ છે આ હરખું કરવું છે કરવું જ છે મેં કમ્પ્લીટ હરખું કરી આવશે અરે કરી આવશે એટલે એના ક્ષેત્રમાં ખાડો ખણવો હોય ને તો હું ભેગો રહીને ખણવા આવ્યો તમે ટેન્શન પણ હા મોકો એટલું કરવું પડશે હો હા કાતો કશું તમે કરો ન કરો ના કરો તમે તો જ્યાં આખી જિંદગી ટુકડા માજી ખાધું બીજું ના ના હવે તો તમારું કીધું ન કરવું મોનો જ તો છે તમે મારે છેતર પડ્યું છે. હા તો તમારો ઢોબડો ક્યાં ભરી ગયા છે તમે તો એમને ભીખ માંગતા રહો કીધું હા લ્યો દો અને મેં કીધું મગજ માં રાખજો અને પેલા વાડ ખોતા ભાળો ચિયો સમજે વાડ ખોરે છે શું વાતો કરતા હોય છે વાડ ખોરી વભળતો બરા હા. હા પાછા તમે તાર એક ઢૂકા કાઢી જાઓ ખાલતા શું બોડું બધું તમારા નોમે સાહેબ ભાઈ તમે ઉભા જ રહો ને હા બાજુમાં કહેતો હતા ભાવવાજી અલ્યા ઓએ વાત તો આવી અલ્યા આ ભાઈ તો લાગે બધું કાપી કાપીને મારા ક્ષેત્રમાં જ કોટાળીએ નાખ્યા છે ભાઈ શું કરો તમે આ કીધું આ સાફ કરતો નહીં મુકુદ કોડા થોડા કાપો બરા કીધું પણ ભલે મારે બાવળિયા કે ગમે એવું કે મારે હું સાફ નહીં કરું તમારે જે સાફ કરવાનું આવે તમે તમારા જેઠા સાફ કરો ને કરતો નહીં તીધો આખા કોટા ઉગી જાય આખા ઉભા રસ્તે હું કગી સાફ કરું ઓમે પડ્યું છે છેતર મેં કીધું મારે ઘર વગર છેતર સાફ કર એ પરવીનભાઈ તમારે જેઠે તો સાફ કરો એકલું દાદર પડ્યું મારા જેઠે તમે સાફ કરવા આયા છો પણ મારા જેઠે એકલા ખાલી ખરણિયા જ ઉભા છે બીજું કોઈ નથી તો ખરણિયા સાફ કરો તો કોટાળિયા તમે શું નડે છે મારા જેઠે પાસે ઈ માર મોય છે ને આ તો પણ તું કાપતો નહીં શું કરું હું તો કાપી નાખું કે ઈ તો પણ મારે કાપવા હશે તો કાપશું લે તો તું કાપી લે ઈ તો પણ ગમે ત્યારે કાપો હાલ મારે ભલે કાપો કે ના કાપવું ઈ તમારે શું લેવા છે હેડવા વાળા ગાયો બોલે છે કે પેલા બે ભાઈ મારા વાદુડા છે કે બીજાના વાદમાં કોઈ કાપતા જ નથી કે અમારે હેડવાની તકલીફ પડે છે તો હેડવા વાળા મને કે ઈનો છેટો સાફ કરાવો તમે તમારો છેટો સાફ કરો ને પણ મારે જેડે તો કોઈ દેખાતું જ નહીં શું સાફ કરું ઈ નહીં દેખાતું જેણે જેણે કોટાળીએ જેણે કોટા છે વધારે કોઈ છે આ તો પણ ચીવડા સાથે આ જોધી આ કોટા આ કોકને હેડે ને તો પગ મોરાઈ જાય પણ હું કોઈ હેડ દૂધ નહીં ઓમે વાટી માર મોય છે કોણ કેવા વાળો છે પરવીનભાઈ હવે તો હું માર રીતે માર છેડો હું સાફ કરશું કો શું થયા બધી હા વાઘુબા પરવીનજી સંદી શું છે બધું તમારે આ સોપલો આવ્યો છે 100% વાત કરાઈને જ મિલ છે આ મારો મને હું પેલા આવ્યો તો ને હવે વન લાગે સડાઈને લઈને આવ્યો છે 100% પાછો હળુદવા આવ્યો છે પણ આ હળગાવ છે તો ખરા જ 100% શું છે પરવીનજી કેમ છો શું છે બે ભાઈઓને ડખો હમણાં કે રાગ કર્યો તો ઓજી કીધું કોઈ કાપતો નહીં આ કાપો કોટાળીએ કીધું પણ તમ આ વાજુ કાપો કે બાપડા ઓદી એટલે ઓદી ઓયા તો બાપડા પરવીનજી રેડી કે છે તમે ઓમ નમ ભીખ માંગતા થઈ જાઓ અને તમે તારે ઝાકડો તમે તારે દાબીન કરો બરાબર તમે તારે એકદમ ફટાઈ નાખો એટલે તમારે શું તમારે નોમે થઈ જાય નગર ટોપ તો ફરી જાય તમારે તો મોહણીએ કરાવ્યું તમારે મોં કર્યા છે એકલા ખાડા હા પરવીનજી હા તમે તાર આ સાફ રેડી કરે છે અને તમે કર્યા તો હો હાઉ તો અમે કરતો નહીં હું તો કરવાનો હેડે એવું થઈ જાય કેમ પણ હું સાફ કરી ગયો ને માર જેઠો પણ તમારે તો અમે શું રહ્યું છે તમારે તો આ પડ્યું ને હુકુ પાઠવા એનામાં જે રમાકન પણ ઈ તો કોઈને ખણાયું છે હવે કરું છું ખણાયું છે હું હવે મારું કોઈ વિચાર્યું જ નહીં હું તો તમારે તો પહેલું તમારે હોર રાખવું પડે ને કે ખણાયું છે પણ આમાં તો ઓછી ખબર પડતી કીધું ભાઈ છે અમારે તમારા ભાઈ તમારા ખાલસા કાઢવા જ બેઠા છે તમે એમ ને તમે તમારા સૂત્ર નીકળી જાય અને એની તો બસાઈ નોશું આખું ખેતર અને તમારે તો જોવા મોહણીએ પડ્યો હમણાં ખાડા ભણાય દે પાડાય દોત નું બોત ફરતા કરો ને પટાઈ નો પરવીનભાઈ મારે જેઠે બેઠે ના અડવાનું હું સાફ કરશું નકે હલકે મજા નહીં આવે લાકડી ધોકા લેવરા છે હું કહી લે હે ગમે તે મજા નહીં આવે પાછી હલકે મજા નહીં આવે અલ્યા તે મને થાપ છોડી અલે પાળી છે કોળી જોઈ છે અલે લાકડી લાવો અરે હો તમે આગળ વાંધો નહીં થાય આ તો એક રેત ગુસ્સો થાય એક ગુસ્સો થાય ગમે થાય અમે તો મમ કર્યા ભીખ માંગતા મરી જાય દોત નું બોત નકા એક દડો આવતો ઉથી કોડી છોડી છોકરો પૂરો કાપી જ નાખો એવું વાતો છે કાપી નાખો બે ભાઈઓ ઝઘડા ના કાપી જ નાખો અંદર ના ગન નહીં થાય એક બે માંથી એક જ રહે તમે તાર તમારા ખુદનું ખોપરો કાઢી નાખો કાઢી હે આ અમે પડ્યું છે હરકો કરીને હરકો થઈ જાય હા તમને ગાફડા વીરી નાખો તો દોત પડી જાવ આવું ના બે ભાઈઓમાં આવું ના હોય યાર તમે ગોડા છો તો બે જણા